નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ બાળકો. આજે આપણે ફરીવાર એલકેજીમાં સામાન્ય જ્ઞાન વિષય શીખવાનો છે. બાળકો, સામાન્ય જ્ઞાનમાં મિસ તમને પાઠ 4 શીખવવાના છે. પાઠ 4 નું નામ શું છે ભાઈ? શરીરના અંગો કઈ વસ્તુથી સાફ થાય. બરોબર ને બાળકો? તો વિશે તમને ભાઈ અગાઉના પાઠમાં શરીરના અંગોની ઓળખ કરાવી હતી ને ભાઈ? હા, તો આજે ભાઈ મિસ તમને આ બુક લઈ લો ભાઈ. હા, બધા બાળકો આ બુક લઈ લેજો ભાઈ. જુઓ, એમાં પાઠ 4 છે ને? હા, પાઠ 4 કાઢો ભાઈ બધા બાળકો. હા, અને એની અંદર ઘણા બધા ચિત્ર આપેલા છે. બરોબર ને? તો ચિત્ર જોવાના અને મિસની જે સમજાવે છે ને એ તમારે શીખવાનું છે બાળકો. તો જુઓ, પહેલું ચિત્ર છે આંખનું, હે ને? તો ભાઈ આંખ કઈ વસ્તુથી સાફ થાય છે? તમને બધાને ખબર છે ભાઈ, આંખ છે ને એ પાણી વડે સાફ થાય, હે ને? તમે ભાઈ સવારે ઉઠીને સરસ મજાનું ઠંડુ ઠંડુ પાણી આંખમાં નાખો ને ભાઈ, તમારી આંખો છે ને ભાઈ એકદમ ચોખ્ખી થઈ જાય. બરોબર બાળકો? એના પછી આવે છે નાકનો ચિત્ર, હે ને? તમે જોજો ભાઈ, મિસ પાસે અહીંયા બુક છે, તમારી પાસે ઘરે બુક હશે બુક લઈને જ બેસજો. બીજું ચિત્ર છે નાક. તો નાક શેનાથી સાફ થાય? ખબર છે બાળકો, નાક છે ને એ હાથરૂમાંથી સાફ થાય. શેનાથી સાફ થાય? હાથરૂમાંથી. એના પછી આવે છે દાંત. તો ભાઈ દાંત શેનાથી સાફ થાય? તમને ખબર જ છે ભાઈ, તમે સવારે ઉઠીને બ્રશ કરો છો ને ભાઈ. હા, તો ભાઈ તમારી પાસે નાનું નાનું બ્રશ હશે, હે ને? હા, તો ભાઈ બ્રશમાં તમે ટૂથપેસ્ટ લઈ લો છો, હે ને? પછી સરસ મજાનું બ્રશ કરો છો એટલે તમારા દાંત ચોખ્ખા થઈ જાય છે. તો દાંત બ્રશથી સાફ થાય. બરોબર બાળકો? પછી એના પછી ચિત્ર છે જીભ. તો જીભ શેનાથી સાફ થાય? ખબર છે બાળકો, ઉલ્લ્યાથી. શેનાથી સાફ થાય? ઉલ્લ્યાથી. તમારી પાસે ભાઈ નાનું નાનું ઉલ્લ્યું હશે, હે ને? તો ભાઈ જીભ પણ આપણે દરરોજ સાફ કરવી જોઈએ. એના પછી ચિત્ર આવે છે કાન. બરોબર બાળકો? તો કાન શેનાથી સાફ થાય? ભાઈ તમારા બધાના ઘરે બર્ડ્સ હશે, હે ને? હા, બર્ડ્સ છે ને ભાઈ, એનાથી કાન સાફ થાય. આપણે કાનમાં સરસ મજાનું બર્ડ્સ છે ને ભાઈ, એને સરસ મજાની ગોળ ગોળ ફેરવીને ભાઈ, તો આપણા કાનમાં જેટલો પણ મેલ હોય ને ભાઈ બધો બર્ડ્સમાં આવી જાય અને આપણા કાન ચોખ્ખા થઈ જાય બાળકો. એના પછી ચિત્ર આવે છે નખની. તમારે બધાને ભાઈ નખ વધે ને ભાઈ, તો અઠવાડિયામાં 2 વાર એને કાપવા જોઈએ. નખમાં ભાઈ મેલ ભરાય અને એ મેલ પછી આપણે જ્યારે જમીએ ને ત્યારે મેલ આપણા પેટમાં જાય, હે ને? તો ભાઈ આપણે નખ કાપવા જોઈએ. શેનાથી કાપવા જોઈએ? નેલ કટરથી. શેનાથી કાપવા જોઈએ? નેલ કટરથી. એના પછી ચિત્ર આવે છે છોકરીનું ચિત્ર આવે છે ભાઈ, એમાં ઘણા બધા લાંબા લાંબા વાળ છે. તો આપણે વાળ શેનાથી ઓળવવા જોઈએ? કાસકાથી, હે ને? તમને ભાઈ સરસ મજાના મમ્મી વાળ ઓળી આપે છે ને ભાઈ સવારે. હા, તો વાળ આપણે કાસકાથી ઓળવવા જોઈએ. બરોબર. એના પછી આખા તમારી જેવા નાનું નાનું બાળક છે ભાઈ, એનું આપણું શરીર બતાવે છે, હે ને? તો ભાઈ આપણું શરીર છે ને એને શેનાથી સાફ કરવું જોઈએ? તમે ભાઈ નાઈ લો, પછી શરીર શેનાથી સાફ કરો છો? ટુવાલથી, હે ને? હા, તો ભાઈ આપણું શરીર આપણે ટુવાલથી સાફ કરવું જોઈએ. બરોબર બાળકો? અને એના પછી આવે છે હથેળી. તમે ભાઈ હાથ ધોઈ નાખો, બરોબર, અને સ્વચ્છ કરો, પછી ઓછો સેન્ટી નેપકિનથી, નાના નાના નેપકિન હોય ને ભાઈ, તો ભાઈ નેપકિનથી હથેળી રૂજવી જોઈએ. બરોબર બાળકો? મિસે તમને અહીંયા ઘણા બધા અંગો બતાવ્યા અને અંગો શેનાથી સાફ થાય એની સમજ આપી. બરોબર ને બાળકો? હવે હું તમને પાછળના પેજમાં પ્રવૃત્તિ કરાવું છું બાળકો. પેજ નંબર 8, પેજ નંબર 8 ઉપર પ્રવૃત્તિ કરાવું છું. તો બધા પેન્સિલ રબર લઈને બેસી જાઓ બાળકો.